ગુજરાત વિધાનસભામાં આજે મહેસૂલ વિભાગની માંગણીઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તે દરમિયાન ભાજપના સભ્યોએ કોંગ્રેસ પર કરેલા આક્ષેપનો જવાબ પાટણ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે આપ્યો. તેમણે જણાવ્યું કે મેં પુરાવા સાથે અગાઉ 3 વખત રજૂઆત કરી છે અને સરકારના ધ્યાને આ વાત છે, છતાં જ કોઈ કાર્યવાહી નથી થતી. જ્યારે નાના ખેડૂતો કે વેપારીની ભૂલ થાય તો જમીન સરકાર કરવાને આપવામાં આવે છે, ત્યારે સરકાર આવા ભૂમાફિયાઓ પાસેથી શા માટે પ્રીમિયમ વસૂલ નથી કરતી, તે એક સવાલ છે. આ માટે મહેસૂલ મંત્રી વિધાનસભામાં સાચો રિપોર્ટ રજૂ કરે તેવી પણ કોંગ્રેસે માંગણી કરી. મહત્વનું છે કે ભાજપના કેટલાક સભ્યોએ કોંગ્રેસના શાસનમાં જમીનોમાં ભ્રષ્ટાચાર થતા હતા, ખોટા ખેડૂતો બનતા હતા તેવા આક્ષેપ કર્યા હતા. દૂરના ગામડામાં નહીં પરંતુ ગુજરાતની વિધાનસભા જે સ્થળે આવેલી છે, જેની અંદર વિધાનસભાના ધારાસભ્યો બેસે છે, એ ગાંધીનગર જિલ્લાની અંદર ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના વડસલ ગામે આનંદીબેન કેદારમણ અગ્રવાલ એ સર્વે નંબર 1061 અને એની નોંધ નંબર 1130 તારીખ 4/8/1988 વિલના આધારે ખેડૂત બનેલા છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ અને રાજ્ય સરકારનો પરિપત્ર છે કે કોઈ પણ વ્યક્તિ એ વિલથી ખેડૂત ના બની શકે. છતાં પણ આ ખેડૂત બન્યા. એમના વારસદારોના નામે આજે અમદાવાદ અને ગાંધીનગરની અંદર કરોડો રૂપિયાની જમીનો આવેલી છે. માત્ર રાજ્ય સરકાર દ્વારા આ પ્રીમિયમ વસૂલવામાં આવે તો એ પ્રીમિયમની રકમ 25,000 કરોડ રૂપિયાથી ઉપર જાય છે. આ બાબત સરકારના ધ્યાન ઉપર છે. વિધાનસભાની અંદર પણ પ્રશ્ન પૂછાયેલો છે. વિધાનસભાની અંદર અમને જવાબ મળ્યો છે કે આ બાબતે 7 અરજીઓ થઈ છે અને તપાસ ચાલુ છે.